નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 21મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એને તમે ડાઉનલોડ કરી શકો છો। ડિસ્ક્રિપ્શનમાં પણ તમને લિંક મળી જશે અથવા પ્લે સ્ટોરમાં માત્ર હાર્દિક સર એકેડમી લખશો એટલે તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે। તો અત્યારે કરંટ અફેરનો કોર્સ તમને 499માં મળે છે, સાથે 6 મહિનાની વેલિડિટી મળે છે। જૂની જેટલી પણ કરંટ અફેરની ટેસ્ટ છે એ મળશે। જૂની જેટલી પણ આપણી ઈ બુક્સ છે, જૂના લગભગ 1 વર્ષ સુધીની ઈ બુક મળશે, જૂની 6 મહિનાની ટેસ્ટ મળશે, બરાબર। તો આ બધું જ તમને મળે છે માત્ર ને માત્ર કેટલામાં? તો કે 499 રૂપિયામાં। કેટલા સમય માટે? તો કે 6 મહિના માટે। એટલે આવનારા 6 મહિના માટે જેટલું પણ નવું કન્ટેન્ટ કરંટ અફેરનું અપલોડ થશે ને એ પણ તમને આની અંદર મળી જશે। એટલે તમે જીપીએસસી ક્લાસ 1-2 ની તૈયારી કરો છો કે પછી DySO STI ની તૈયારીમાં હો, તો જીપીએસસી ની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો આવનારા 6 મહિના માટે તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી। 6 મહિનામાં DySO STI ક્લાસ 1-2 બધી જ પરીક્ષાઓ લેવાઈ જશે, બરાબર। તો કરંટ અફેરનો કોર્સ છે, બરાબર, એકદમ અત્યારે મિનિમમ પ્રાઇસમાં 499 રૂપિયામાં મળે છે, એટલે કે એપ્રોક્સ કહેવા જઈએ તો 500 રૂપિયા મળે છે। ઓકે, તો આ વસ્તુ છે। અને બાકી અત્યારે કંડક્ટરની ભરતીના કોર્સ ચાલે છે, તો જીએસઆરટીસી નો અત્યારે કંડક્ટરની અને ડ્રાઈવરની ભરતીનો કોર્સ છે, જેની પ્રાઇસ અત્યારે 1599 રૂપિયા છે। લેક્ચર્સ મોસ્ટલી થોડા વિષયની અંદર બધા અપલોડ થઈ ચૂક્યા છે। ઓકે, તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, કંડક્ટરની ભરતીમાં જોડાવાની એ જોડાઈ શકે છે। ક્લિયર? એમાં પણ વિડીયો ટેસ્ટ, પીડીએફ, ઈ બુક્સ બધું તમને એમાં મળી જશે। તો શરૂ કરીએ હવે આજનો વિડીયો 21મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોમાં। હાલમાં જે ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સ આની રેન્કિંગ જાહેર થઈ છે 2023 માટે। 2023 માટેની જે રેન્કિંગ છે, આ રેન્કિંગમાં વિશ્વનું સૌથી રહેવા યોગ્ય શહેર કયું બન્યું છે? તો સતત 4થી કે 5મી વખત છે, બરાબર, આ શહેર છે એને ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે, રેન્ક 1 હાસિલ કર્યો છે। આ નામ છે વિયેના। વિયેના છે, બરાબર, એ ઓસ્ટ્રિયા છે એની રાજધાની છે। કેની? તો કે ઓસ્ટ્રિયાની રાજધાની છે। તો યાદ રાખજો, ઓસ્ટ્રેલિયા નથી, ઓસ્ટ્રિયાની રાજધાની છે। ઓકે, વિયેના। વિયેનામાં ઓપેક છે, ઓપેકનું મુખ્ય મથક પણ આવેલું છે, બરાબર, તો એ પણ આપણે યાદ રાખીશું। આટલા પોઈન્ટ છે, આમાંથી યાદ રાખવાના થાય। ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સ જાહેર કોણ કરે એવું પણ પૂછે તમને, તો ઇકોનોમિક ઇન્ટેલિજન્સ યુનિટ, EIU, ઇકોનોમિક ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા જાહેર કરવામાં આવે। પહેલા ક્રમે ઓસ્ટ્રિયા છે, પહેલા ક્રમે વિયેના છે, બીજા ક્રમે કોપનહેગન છે। કોપનહેગન છે એ ડેનમાર્કની રાજધાની પણ છે। ત્રીજા ક્રમે મેલબર્ન છે, મેલબર્ન ઓસ્ટ્રેલિયાનું એક શહેર છે, અને ચોથા ક્રમે સિડની છે। તો આ વસ્તુ આટલામાં ટોપ 3 કન્ટ્રી આપણે ટોપ 3 જે શહેરો છે, બરાબર, 1 થી 3 નંબરના એને યાદ રાખીશું। બાકી સૌથી વધુ આમાં પ્રગતિ કોણે હાસિલ કરી છે? તો સૌથી વધુ પ્રોગ્રેસ હાસિલ કરી છે હાનોઈ। ઓકે, પછી કોલાલંપુર જે મલેશિયાની રાજધાની છે, અને જકાર્તા જે ઇન્ડોનેશિયાની રાજધાની હાલમાં છે। ઇન્ડોનેશિયા છે, બરાબર, એનો સ્વતંત્રતા દિવસ હમણાં જ ગયો 17 ઓગસ્ટે, અને 17 ઓગસ્ટ 2024 ઇન્ડોનેશિયા પોતાની કેપિટલ ચેન્જ કરી નાખશે। કઈ કરશે હવે? અત્યારે જકાર્તા છે, બરાબર, જકાર્તામાંથી કઈ કરી નાખશે? તો કે હવે નુસાન્તરા કરશે, નુસાન્તરા। આ યાદ રાખવા જેવો મુદ્દો છે, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે। એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ વર્લ્ડ તીરંદાજી ચેમ્પિયનશિપ, આનું આયોજન ક્યાં થયું છે? તો એમાં આન્સર આવે જર્મની, બરાબર। પણ મેં પ્રશ્ન એવો પૂછ્યો છે કે હાલમાં જ આમાં પ્રથમ સ્થાન ઉપર કયો દેશ છે? આમાં પ્રથમ સ્થાન ઉપર છે આપણો દેશ ભારત। ભારતે કુલ આમાં 4 મેડલ મેળવી અને આ રેન્ક ટેબલમાં પહેલા ક્રમે આવી ગયું છે। તો હાલમાં જ છે જર્મનીની અંદર આનું આયોજન થયું છે, બરાબર, વર્લ્ડ તીરંદાજી ચેમ્પિયનશિપ 2023 માટેની। હ્યુન્ડાઈ આમાં સ્પોન્સર છે, ટાઇટલ સ્પોન્સર છે, અને 4 મેડલ ભારતે મેળવ્યા, અને મેડલ ટેબલમાં ભારત છે પ્રથમ સ્થાન ઉપર છે। કોણે કયા મેળવ્યા? તો કે મહિલા કમ્પાઉન્ડ શ્રેણીની અંદર છે, બરાબર, ભારતે ગોલ્ડ મેડલ મેળવ્યો છે, જેમાં મહિલા ટીમમાં કોણ હતું? પ્રણીત કૌર, આદિતિ સ્વામી અને જ્યોતિ સુરેખા, બરાબર। આદિતિ સ્વામી મધ્યપ્રદેશના ખેલાડી છે, બરાબર, એણે વ્યક્તિગતમાં પણ કમ્પાઉન્ડ શ્રેણીમાં ગોલ્ડ મેળવેલો હતો। આ ઉપરાંત ઓજસ પ્રવીણ દેવતલે એમણે પણ ગોલ્ડ મેળવેલો છે। તો કુલ 4 મેડલ મેળવ્યા છે આપણે, બરાબર, એમાંથી આટલા મેડલ તમારી સામે છે। આ ઉપરાંત નેક્સ્ટ ક્વેશ્ચન છે,
હાલમાં સ્વતંત્રતા દિવસના અવસર ઉપર શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે કયું અભિયાન શરૂ કરવામાં આવેલું છે? જગ્યાએ જગ્યાએ તમે આના હોર્ડિંગ સ્ટીકર ને બધું જોઈ લીધું હશે. મેરી મિટ્ટી મેરા દેશ, આ શેના માટે છે? તો કે વીર જવાનો છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે છે. મેરી મિટ્ટી મેરા દેશ છે, બરાબર. આ અભિયાન છે હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વતંત્રતા દિવસના અવસર ઉપર શરૂ કર્યું છે. જે વીર જવાનો આપણા શહીદ થઈ ગયા છે તો એને શ્રદ્ધાંજલિ આપવા માટે આ અભિયાન શરૂ કર્યું છે. ક્લિયર? તો મેરી મિટ્ટી મેરા દેશ અભિયાન આ અભિયાનનું નામ છે. આ ઉપરાંત સ્વતંત્રતા દિવસના અવસર ઉપર 2 નવી યોજનાઓ લોન્ચ થઈ ગઈ. એ બંને યોજનાઓ વિશે આપણે આની પહેલાના લેક્ચરમાં 20મી ઓગસ્ટમાં ચર્ચા કરી ગયા. અત્યારે હું તમને ટૂંકમાં કહી દઉં છું કે આ લખપતિ દીદી યોજના છે ને, એક છે વિશ્વકર્મા યોજના. વિશ્વકર્મા કોની માટે છે? ઓબીસી માટે છે. લખપતિ દીદી યોજના મહિલાઓને સશક્ત બનાવવા માટે છે. બંનેની અંદર છે સ્કિલ ડેવલપમેન્ટના કોર્સ કરાવવામાં આવશે, કાર્ય કરાવવામાં આવશે, બરાબર. આમાં વિશ્વકર્માની અંદર છે 1 લાખની લોન જેવું આપવામાં આવશે વગર વ્યાજે, અને પછી પાછળથી 2 લાખની 5% દરે આપવામાં આવશે. આ વસ્તુ યાદ રાખજો, બરાબર. આમાં દરેકની અંદર ઓબીસી વર્ગને કુશળ બનાવવા માટે સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગ આપવામાં આવશે. ક્લિયર? માં વિવિધ ધંધાઓ લીધા છે, જેમ કે કુંભાર, વાણંદ, આવા બધા ધંધાઓમાં ટ્રેનિંગ આપવી, કેમ ધંધાનો વિકાસ કેમ કરવો, એ બધી બાબતો અંગે ટ્રેનિંગ આપવામાં આવશે. ક્લિયર? તો એ ઓબીસી માટે. આમાં મહિલાઓને સશક્ત બનાવવા માટે શું છે? તો કે એલઈડી લેમ્પ કેવી રીતે બનાવવા, રિપેરિંગ કઈ રીતે કરવું, ડ્રોન કેમ બનાવવા, ડ્રોનનું રિપેરિંગ કેમ કરવા, ઉપરાંત કેટલાય એવા અગત્યના કાર્યો જેમાં મહિલાઓને સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગ મળશે. અને 1 લાખથી વધુ વાર્ષિક કમાણી કરી શકે એવી 2 કરોડ મહિલાઓ બનાવવાની છે ભારતમાં, બરાબર. જેથી છે મહિલાઓ છે એ પણ પોતાના આર્થિક ખર્ચાઓ ઉપાડી શકે. હાલમાં જ લોન્ચ થયેલ પુસ્તક કુછ અધૂરે શબ્દ, કુછ અધૂરે શબ્દના લેખક કોણ છે? તો કે આશુતોષ અગ્નિહોત્રી. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ આશુતોષ અગ્નિહોત્રી આ કુછ અધૂરે શબ્દ નામનું પુસ્તક છે લોન્ચ કર્યું હતું અને એના લેખક છે. બાકી હાઉ પ્રાઇમ મિનિસ્ટર ડિસિઝન, આ એક પુસ્તક છે, એના લેખક છે નીરજા ચૌધરી છે. આ પણ ચર્ચાનો વિષય બનેલું છે, એને પણ યાદ રાખીશું. એક મેમરીઝ નેવર ડાય નામના પુસ્તકનું વિમોચન અમિત શાહે કર્યું હતું, ને આપણા ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ અત્યારે કોણ છે? જગદીપ ધનખડ છે. તો ભૂતપૂર્વ વેંકૈયા નાયડુ એમણે પણ એક પુસ્તક લોન્ચ કર્યું હતું, એજ ધ વ્હીલ્સ ટર્ન. આ પુસ્તક છે, બરાબર, એ કોણે લોન્ચ કર્યું હતું? કે વેંકૈયા નાયડુ લોન્ચ કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી સંત રવિદાસ, જેને આપણે રૈદાસના નામથી પણ ઓળખીએ છીએ, તેના મંદિરના નિર્માણ માટે આધારશિલા રાખી છે? તો આધારશિલા રાખી છે મધ્યપ્રદેશ ખાતેથી. ઓપ્શન બી આપણો આન્સર થશે. એમનો જન્મ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે થયો હતો, હાલના ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. બાકી જ્યારે દિલ્હીનું સલ્તનતનું શાસન હતું એ વખતે તે બનારસ નામથી ઓળખાતું હતું, એ પણ યાદ રાખીશું. હાલમાં જ છે આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મધ્યપ્રદેશના અંદર છે સંત રવિદાસના મંદિર માટે નિર્માણ માટે આધારશિલા રાખી છે. ઓકે, રવિદાસ મહાન સંતોના અગ્રણી હતા, બરાબર. અને રૈદાસના નામથી અથવા તો રોહિદાસના નામથી પણ તે ઓળખાતા હતા. મધ્યપ્રદેશના વારાણસીમાં એમનો જન્મ થયેલો. 15મી અને 16મી સદીમાં તે ભક્તિ યુદ્ધના એક મહાન કવિ હતા. એમનો એક પ્રસિદ્ધ દોહ છે મંદ ચંગા તો કથરોટ મેં ગંગા. આ એમનો ખૂબ જ પ્રસિદ્ધ દોહો છે, જે તમે ક્યારેક ને ક્યારેક સાંભળેલો હશે. ઉપરાંત મધ્યપ્રદેશ બીજા 2-3 કારણોથી ચર્ચામાં રહેલું છે, જે યાદ રાખીશું. ઉન્મેષા ઉત્કર્ષ મહોત્સવ એ મધ્યપ્રદેશમાં થયેલો હતો. એક સૌથી પહેલી ઓનલાઈન ગેમિંગ એકેડમી છે, બરાબર. ઓનલાઈન એકેડમી પણ કેની? ગેમિંગ એકેડમી, બરાબર. ઓનલાઈન ગેમિંગ એકેડમી એ મધ્યપ્રદેશમાં સ્થપાઈ હતી. આ ઉપરાંત હેલી સમિટ અને ઉડાન 5.2 સમિટ પણ મધ્યપ્રદેશમાં થઈ હતી. મધ્યપ્રદેશમાં 53મો જિલ્લો બન્યો હતો, એ કયો બન્યો હતો? તો કે મોગંજ છે મધ્યપ્રદેશનો 53મો જિલ્લો બનેલો. ખજુરાહોનો તે મહોત્સવ છે, એ પણ મધ્યપ્રદેશમાં થાય છે. અને ઓમકારેશ્વર તેમજ ઉજ્જૈન મહાકાલ મંદિર છે, બરાબર, એ પણ 2 જ્યોતિર્લિંગ છે, ક્યાં આવે છે? મધ્યપ્રદેશમાં આવે છે. ગુજરાતમાં પણ 2 જ્યોતિર્લિંગ છે, એક છે નાગેશ્વર, બરાબર, જે દ્વારકામાં આવેલું છે, અને એક છે સોમનાથ, જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. આ 2 પણ યાદ રાખીશું. ટોટલ ભારતની અંદર જ્યોતિર્લિંગની સંખ્યા કેટલી? તો કે 12. 2 ગુજરાતમાં, 2 મધ્યપ્રદેશમાં, બાકીના 3 મહારાષ્ટ્રમાં છે. ઓકે, આ ઉપરાંત બાકીના પણ મેં એક જનરલ જીકેની સિરીઝ એક તૈયાર કરેલી છે, એમાં આ બધી માહિતી તમને મળશે. અત્યારે કામ ચાલુ છે, લોન્ચ થશે એટલે તમને મળી જશે. એપ ડાઉનલોડ કરી રાખજો, નોટિફિકેશન આવશે જેવો જીકેનો કોર્સ લોન્ચ થશે એ માટે. ચલો, એના પછી નેક્સ્ટ વાત કરીએ હવે. હાલમાં જ
ઇન્ટરનેશનલ ડે ઓફ રિમેમ્બરન્સ ઓફ એન્ડ ટ્રિબ્યુટ ટુ ધ વિક્ટિમ ઓફ ટેરરિઝમ, એટલે કે આતંકવાદના લીધે જે પીડિતો છે બરાબર એને શ્રદ્ધાંજલિ આપવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવાયેલો? તો આ 21 ઓગસ્ટે હોય છે. તો આન્સર આવશે ઓપ્શન એ. તો હાલમાં જ છે આ ઇન્ટરનેશનલ ડે ઓફ રિમેમ્બરન્સ એન્ડ ટ્રિબ્યુટ ટુ ધ વિક્ટિમ ઓફ ટેરરિઝમ, આની ઉજવણી છે હાલમાં જ કરવામાં આવી છે. આતંકવાદના પીડિતો અને આંતરરાષ્ટ્રીય સ્મૃતિ દિવસ અથવા શ્રદ્ધાંજલિ આપવા માટેનો દિવસ. ક્લિયર? તો હાલમાં જ આ દિવસ છે બરાબર એ ક્યારે ઉજવાયેલો છે કે હાલમાં જ 21 ઓગસ્ટે એટલે કે આજે ઉજવાયેલો છે. સૌથી પહેલી વખત આપણે આ 2018માં આની શરૂઆત થઈ હતી. યુનાઇટેડ નેશન્સ ઉજવે છે આ દિવસ, એ પણ યાદ રાખીશું. અને થીમ આની શું છે? લેજેસી ફાઇન્ડિંગ હોપ બિલ્ડિંગ અ બેટર ફ્યુચર, આ એની થીમ છે. વરિષ્ઠ નાગરિક દિવસ ક્યારે ઉજવેલો? આજે 21 ઓગસ્ટે વરિષ્ઠ નાગરિક દિવસ પણ છે. આજે 21 ઓગસ્ટના રોજ વરિષ્ઠ નાગરિક દિવસ અથવા રાષ્ટ્રીય વરિષ્ઠ નાગરિક દિવસ પણ કહેવાય, વર્લ્ડ સિનિયર સિટીઝન ડે પણ કહેવાય. સૌથી પહેલી વખત 1991માં આ દિવસ ઉજવાયેલો છે. ચિંગમ એ કયા લોકોનો નવ વર્ષનો તહેવાર છે? ચિંગમ નથી કે ચિંગમ પેલું ખાવાની ચિંગમ એ નથી બરાબર. આ ચિંગમ છે એ મલયાલમ લોકોનો નવ વર્ષનો તહેવાર છે. ક્લિયર? હાલમાં જ છે આની ઉજવણી કરવામાં આવેલી છે. મલયાલમ લોકોનો નવા વર્ષનો તહેવાર છે, 17મી ઓગસ્ટે ઉજવેલો હતો. એની પહેલા એક દિવસ પહેલા જઈએ તો પારસી લોકોનો નવ વર્ષનો તહેવાર હતો પતેતી, જેને પતેતી પણ કહેવાય છે, નવરૂઝ પણ કહેવાય છે. પારસી લોકોનો નવ વર્ષનો તહેવાર હતો. બાકી ગુજરાતીઓના નવા વર્ષને આપણે નૂતન વર્ષ કહીએ છીએ, કારતક સુદ એકમના રોજ આવે છે. કસાટી બીજના દિવસે છે કચ્છી લોકોના નવ વર્ષનો તહેવાર હોય છે. ચેટીચાંદ છે એ સિંધી લોકોના નવ વર્ષનો તહેવાર હોય છે. નવ રેહ છે એ કાશ્મીરી લોકોનું નવું વર્ષ હોય છે. ગુડી પડવા મરાઠી લોકોનું નવું વર્ષ હોય છે. વૈશાખી પંજાબી લોકોનું નવું વર્ષ હોય છે. પુઠાંદુ ફેસ્ટિવલ છે તમિલનાડુ લોકોનું નવું વર્ષ હોય છે. અને બોહાગ બિહુ છે એ આસામના નવા વર્ષનો તહેવાર છે. તો દરેક રાજ્યની અંદર છે કોઈક ને કોઈક તહેવાર છે એ નવા વર્ષ તરીકે ઉજવાતો હોય છે, જે અહીંયા તમારે યાદ રાખવાના છે. તો દરેક રાજ્યના મેં આમાંથી તમને નવા વર્ષના તહેવારો તમને લખીને આપ્યા છે. કોઈ પણ જોડકા સ્વરૂપે આવે અથવા તો ફક્ત 1 2 3 હતો તો કયું સાચું કયું ખોટું એવી રીતે પણ ક્વેશ્ચન પૂછી શકે તમને. ચલો નેક્સ્ટ વાત કરીએ હવે અગત્યના બની ક્વેશ્ચનની. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારતના સૌપ્રથમ આઈટી હબની સ્થાપના છે કયા સ્થળે કરવામાં આવી હતી? ભારતનું સૌથી મોટું જે આઈટી હબ છે બરાબર એ ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે સ્થાપવામાં આવશે, જાહેરાત કરવામાં આવેલી છે. કાર્બન લાઇટ મેટ્રો ટ્રાવેલ પહેલ છે હાલમાં શરૂઆત કરનાર ભારતની સૌથી પહેલી મેટ્રો કઈ બની છે? તો દિલ્હી રેલ કોર્પોરેશન લિમિટેડ છે સૌથી પહેલી રેલવે બની છે. શું થશે આમાં એ તમને સમજાવું. તો યાત્રી છે એને કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન ઘટાડવા અંગે જાગૃત કરવામાં આવશે, અને જે યાત્રી હશે એ ટિકિટમાં એવું લખીને આપવામાં આવશે કે તમે કોઈ બીજા વ્હીકલની જગ્યાએ મેટ્રોની અંદર તમે ટ્રાવેલ કર્યું તો તમે કેટલો કાર્બન એમિશન છે ઘટાડ્યો બરાબર. તો CO2 નું એમિશન કેટલું ઘટાડ્યું એ ટિકિટની અંદર જ લખીને આપવામાં આવે છે. તો આનાથી છે નાગરિકો છે બરાબર એ જાગૃત થશે કે કાર્બન ડાયોક્સાઇડ છે એ પબ્લિક ટ્રાન્સપોર્ટ વ્હીકલનો ઉપયોગ કરીએ તો જે કાર્બન ડાયોક્સાઇડ છે એનો ઉત્સર્જનમાં ઘટાડો કરી શકાય છે. એના પછી હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા અમૃત વૃક્ષ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે? તો આસામ રાજ્યની સરકારે અમૃત વૃક્ષ આંદોલનની શરૂઆત કરી. આ ઉપરાંત યુપીના જે મુખ્યમંત્રી છે એમણે પણ એક શરૂઆત કરી હતી. રાજ્યની અંદર 2 કરોડ વૃક્ષો છે બરાબર એ વાવવા અંગે જાહેરાત કરી હતી ઉત્તર પ્રદેશની સરકાર યોગી આદિત્યનાથ. હાલમાં જ 9મા ઇન્ડિયા ઇન્ટરનેશનલ MSME એક્સપો એનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો મનોજ સિન્હા બરાબર એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે. જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર એલજી છે. લદ્દાખમાં કોણ છે? લદ્દાખની અંદર છે એ RK માથુર છે, રાધાકૃષ્ણ માથુર. સ્વતંત્રતા દિવસના અવસર ઉપર કુલ કેટલા પોલીસ કર્મીઓને પોલીસ મેડલ આપવામાં આવ્યા છે? કે 954 પોલીસ કર્મીઓને આ મેડલ આપ્યા છે. G20 ફિલ્મ મહોત્સવનું આયોજન કયા શહેરમાં થયું? તો નવી દિલ્હી ખાતે થયું. હમણાં જ યુથ 20ની જે બેઠક છે બરાબર એ વારાણસીમાં થવાની છે, તો એને પણ યાદ રાખીશું. અખલથી થઈને સમાપ્તિ થઈ ગઈ છે. SBIના એક રિપોર્ટ પ્રમાણે ભારત કયા વર્ષ સુધીમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે? આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ પોતાના ભાષણમાં કીધું હતું અને SBIનો એક રિપોર્ટ પણ કહી રહ્યો છે બરાબર કે ભારત 2027 સુધીમાં એટલે કે આવનારા માત્ર 4 વર્ષ છે
વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. આ ગર્વની બાબત છે એક ભારતીય હોવાના લીધે. બરાબર, તો દરેક ભારતીય માટે આ ગર્વની બાબત છે. તો અહીંયા 21મી ઓગસ્ટનો વિડીયો સમાપ્ત કરીએ છીએ. 22મી ઓગસ્ટના વિડીયોમાં આવતીકાલે મોર્નિંગમાં જ મળીશું. બરાબર, જેમને કોર્સ લેવાની ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો. બરાબર, તો થોડાક સમય પછી ઓગસ્ટ મહિનો પૂરો થવા આવશે. બરાબર, એટલે નવી પ્રાઇસ ડિક્લેર થશે 31 ઓગસ્ટ 2023ના રોજ. જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ લો. અત્યારે 499માં મળે છે. બરાબર, પછી આ પ્રાઇસમાં તમને કદાચ થોડો ઘણો ઇન્ક્રીમેન્ટ જોવા મળશે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.